આપનો પરિચય અને આપનું ગામ? નામ નીમુબેન પરવીનભાઈ દાપડા, અમરેલી જિલ્લામાં રહી છે. ત્યાં ગામ પડખે સરંભડા આવ્યું, ત્યાંના રહેવાસી છે. તમારી સાથે ગઈકાલે દિનમાં જે ઘટના બની છે શું બની છે? શું અમે આવતા હતા અને પોલીસવાળા એમને રોક્યા. પોલીસવાળા રોક્યા અને એણે કીધું નીચે ઉતરો. મેં કાગરિયા માંગ્યા, કાગરિયા આપ્યા કે નીચે ઉતરો. મેં ઘરવાળા ઉતર્યા નીચે, એને મેં કાગરિયા દીધા તો લઈ લીધા. એ કે ભાઈ પૈસા આપ 10,000 રૂપિયા. અમારી પાસે 10,000 હતો નહીં, અમારી પાસે 500 રૂપિયા હતા. 500 રૂપિયા દીધા તો 500 રૂપિયા નો મારા ઘરવાળાને સીધા ઢોર મારવા. અમે નીચે ઉતર, અમને મળ્યા ખેંચીને મારવા. મારી જેઠ ભૂંડી પેટ પાડતા, મારા જેઠને એવા માર્યા. તો બચાવવાનું અમારે તો કરવું ને. તો અમને અહીંયા પોલીસ સ્ટેશન લઈ ગયા, હાલો રાંડું તમારે સરઘસ કાઢવું. ત્યાં જઈ અમને ઢોર મારી છોકરીઓને હજી 15 વર્ષની ઉંમર નથી, બાળ હત્યા છે. બાળ ઉંમરમાં છે ને એને પોલીસવાળાએ સાહેબોએ પગ ઉપર પગ ચડાવીને માર્યા છે. બાળ હત્યા છે ને તોય. અને મારા ભાણેજ છે એને નખ કાઢ નાખ્યો, ચીપીએ. હું અહીંયા એટલા બધા 3 પોલીસવાળા થયા અને એકલો છોકરો હતો, નખ ખેંચી નાખ્યા હસોડા પગના. એટલા ઢોર મારવામાં આવ્યા છે. મારા ઘરવાળાને એટલા મારવામાં આવ્યા છે. અમને આમાં ગમે એમ કરો, ન્યાય આપો, ન્યાય. અમને ક્યાંય દવાખાને નથી લઈ ગયા, ક્યાંય ખાવા નથી દીધું, કે અમને કાંઈ નહીં સુવિધા, કોઈ વસ્તુની એકી કરવા નથી જવા દીધા. અંદર ને કેવી ગારું દીધું દલિત વિશે ને ઓલી વિશે ને આમ તેમને આમ ખરાબ અમને બહુ બોલ્યા છે. તમારી ફરિયાદી કોઈ લીધી? કોઈ એનો ફરિયાદી, હું અમને પેશાબ કરવા ન જવા દે ફરિયાદી કોઈ લે અમને. અમે કોઈને જાણતા નથી કી બાજુના હું છે હું નહીં. તમારી માંગ શું છે? અમારે અમને ન્યાય જોઈએ છે. અમે